હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. પહેલાં આપણે ત્યાં મહેમાન આવે ને એટલે ત્યારે મોટાભાગે આપણે ચા કોફી બનાવતા હોય, કાં તો ઉનાળો હોય તો લીંબુ શરબત બનાવતા હોય. પરંતુ હવે એકદમ નવા મોકટેલ્સ જે છે એ જ્યારે કોઈ મહેમાન આવે ત્યારે તમે અલગ અલગ જાતના એમને મોકટેલ્સ આપો ને તો મહેમાનને પણ મજા આવે અને તમે એમને કંઈક નવું પીરસો છો એટલે તમને પણ બહુ મજા આવે. તો એવું સરસ મજાનું મોકટેલ બનવાનું છે જે આપણને શીખવવાના છે ગાયત્રી ત્રિવેદી. આવો એમને બોલાવી લઈએ. કેમ છો ગાયત્રીબેન? બસ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. તો જે તમે કીધું કે પહેલાં મહેમાન આવે ને તો આપણે ચા કોફી અને ઉનાળો હોય તો અલગ અલગ શરબતમાં કાચી કેરીનો શરબત હોય કાં તો લીંબુ શરબત, એ કોમન. પણ હવે મહેમાનોને પણ એવું હોય કે કંઈક નવું અને આપણને પણ એવું હોય કે ભાઈ મહેમાન આવ્યા છે તો આપણે કંઈક અલગ અલગ એમને બનાવીને આપીએ. તો એમાં મોકટેલ એ બેસ્ટ ઓપ્શન છે. તો આજે એક અલગ પ્રકારની મોકટેલ બનવાની છે. એ કઈ છે? આપણે આજે પાન પસંદ ગોળી આવે છે જે બજારમાં મળે છે ઇઝીલી, એનું આપણે મોકટેલ બનાવવાનું છે. એટલે પાનની ફ્લેવર આવશે? પાનની ફ્લેવર. એટલે બધાને આમ જમ્યા પછી પાન ખાવાની આદત હોય, પણ આજે પાન ફ્લેવરની મોકટેલ બનવાની છે. તો એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? પહેલાં તો રોઝ સિરપ છે, દળેલી ખાંડ છે, દૂધ છે, આ પાન પસંદની ગોળી છે, આઈસ્ક્રીમ છે, બરફ છે અને ફુદીનો અને સાદી સોડા છે. ઓકે, તો પાન પસંદ ફ્લેવરની મોકટેલ બનવાની છે. એના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. આપણે કોઈ બી વસ્તુ બનાવીએ શરબતની તો એ આપણે તપેલીમાં કંઈક અલગથી કરીએ છીએ. આની અંદર એક સાથે ગ્લાસની અંદર જ સર્વ કરવાનું છે. ઓકે. પહેલાં આપણે 2 થી 3 ચમચી રોઝ સિરપ લઈએ છીએ, જે ઉનાળામાં મોટા ભાગે બધાના ઘરમાં અવેલેબલ હોય. એની અંદર 2 થી 3 ચમચી ખાંડ લઈએ છીએ, દળેલી. ઓકે. આપણે આ પાન પસંદની ગોળી છે એ 3 ગોળીનો ભૂકો લીધેલો છે. ઓકે. એ પણ આપણે એડ કરી દઈશું. જે બજારમાં જે ચોકલેટ પાન ફ્લેવરની જે મળતી હોય છે, ઇઝીલી માર્કેટમાં મળી રહે છે. અને એની સાથે જ આપણે 2 થી 3 ચમચી દૂધ લેવાનું છે. હવે આ બધું આપણે એક સાથે હલાવી દેવું. મિક્સ થઈ ગયું. એના પછી આપણે 2-3 પુદીનાના પત્તા અને બરફ લેવાનો છે. બરફનો ભૂકો પણ લઈ શકાય અને બરફના ટુકડા પીને. બધું મિક્સઅપ કરવાનું છે. હવે એની ઉપર 1 સ્કૂપ જેટલો આઈસ્ક્રીમ લેવાનો છે. ઓકે. મોકટેલ હોય કોઈ પણ તો એની ઉપર આઈસ્ક્રીમ હોય ને એના ઉપર તમે કોઈ પણ સોફ્ટ ડ્રિંક્સ એડ કરી શકાય. અત્યારે બજારમાં પાન ફ્લેવરનો આઈસ્ક્રીમ પણ મળતો હોય છે, તો એ આમાં એડ કરી શકાય? નહીં, આમાં વેનીલાનો એનું જે કલર કોમ્બિનેશન છે ને એ આખું અલગ થાય. ઓકે. અમુક કેવા હોય મોકટેલ કે આપણા આંખને ગમે ને એવા હોય. 1 સ્કૂપ જેટલો આઈસ્ક્રીમ નાખવાનો છે. ઓકે. અને એની ઉપર છે સાદી સોડા. ઓકે. લો, આ પાન પસંદ મોકટેલ રેડી છે. તો સરસ મજાની પાન પસંદ મોકટેલ બનીને તૈયાર છે.
તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ગુજરાતી રસોડુની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. ગાયત્રી, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાની પાન પસંદ મોકટેલ અમારા દર્શકોને શીખવી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસીપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.